भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। वंदेहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवानं च श्रीरूपसागरजातं सहगणं रघुनाथनभितं तं सजीवम् अद्वैत्वं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्विताय च नमः। ॐ विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति नामिने। नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणी निर्विशेषा शून्यवादी पाश्चात्देशतारिणी। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौरा भक्ति वृंद। हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण सर्वे ने। हरे कृष्ण माता जी, धन्यवाद माता जी। हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण। તો આજે આપણે શરૂ કરશું લેવલ 2 નો શ્રીમદ ભગવદ ગીતાનો 14મો અધ્યાય. એનું નામ છે ભૌતિક પ્રકૃતિના 3 ગુણો અથવા તો ત્રિગુણી યોગ, ત્રિગુણી માયા. હવે આ ભાગ બી આપણે 5 વિભાગમાં ડિવાઈડ કરેલો છે, જેમાંથી આપણે પ્રથમ વિભાગ, બીજો વિભાગ અને ત્રીજો વિભાગ, 3 વિભાગ આપણે કવર કરશું. એટલે કે લગભગ 1 થી 13 શ્લોક કવર કરશું અને 14 થી 27 બાકીના શ્લોક, જે ચોથો અને પાંચમો વિભાગ છે, એ આપણે આવતીકાલે કવર કરશું. તો આજે આપણે શરૂ કરીએ પહેલા વિભાગથી, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને પહેલાથી ચોથા શ્લોકમાં બતાવશે કે આપણે કેવી રીતે આ ભૌતિક દુનિયામાં આવ્યા છે, કેવી રીતે આપણું બંધન થઈ જાય છે એની સાથે આવીને. અને પહેલા અને બીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બહુ સરસ મજાનું જ્ઞાન આપશે કે આપણું ઉદ્ભવ સ્થાન શું છે, આપણે ક્યાંથી આવ્યા છીએ અને કેવી રીતે આપણે ભૌતિક દુનિયામાં જન્મ લીધો છે, એ આપણને ભગવાન શ્રી કૃષ્ણ પહેલા અને બીજા શ્લોકમાં સમજાવશે. તો આપણે શરૂ કરીએ. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હવે હું તમને સમસ્ત જ્ઞાનમાં સર્વશ્રેષ્ઠ આ પરમ જ્ઞાનને પુનઃ કહીશ, જેને જાણ્યા પછી સમસ્ત મુનિઓએ પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું જે જ્ઞાન દેવા જઈ રહ્યો છું એ જ્ઞાનને હું પુનઃ કહીશ. પુનઃ કહીશ એટલે કે ફરીથી કહીશ, ફરીથી કહીશ એટલે કે રિપીટ કરીશ. તો હવે આપ મને કોઈ કહી શકશો? એટલીસ્ટ માની લો શ્લોક યાદ ન હોય તો અધ્યાય બી કહી શકશો કે કયા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણએ આ ત્રિગુણી માયાનું 1-2 શ્લોકમાં વર્ણન કરાવેલું છે. ટોટલ અત્યાર સુધી લગભગ આપણે 6 શ્લોક આવેલા છે એવી રીતે, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને સંક્ષિપ્તમાં ત્રિગુણી માયાનું અથવા ત્રિગુણી પ્રકૃતિનું વર્ણન કરેલું છે. હરે કૃષ્ણ. કોણ કહેશે? આજનું સેશન થોડું પ્રશ્નોત્તરી વાળું હશે, તો પ્લીઝ સાથે રહેજો બધા, પ્રશ્નથી ડરતા નહીં, બહુ મજા આવશે, ઘણું બધું નવી ચીજ જાણવા મળશે આપણને. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એમ કેમ કહે છે કે હું પુનઃ કહીશ? એટલે કઈ જગ્યાએ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ ત્રિગુણી માયાનું જ્ઞાન અથવા પ્રકૃતિના જે 3 ગુણો છે, સત્વગુણ, રજોગુણ, તમોગુણ, એનું સંક્ષિપ્તમાં આપણને જ્ઞાન ઓલરેડી આપી દીધેલું છે. ટોટલ 6 શ્લોક છે એવા અને 3 ચેપ્ટર છે. હિન્ટ આપું છું, ચાલો. અને બધા શરૂઆતના ચેપ્ટર છે. પ્રભુજી ઇવન બીજો ચેપ્ટરમાં બી કીધું છે ને, સેકન્ડ અને થર્ડ ચેપ્ટરમાં છે પ્રભુજી. હા, સેકન્ડ અને થર્ડ. વેરી ગુડ. અને હજી થોડુંક આગળ કદાચ પાંચમો પ્રભુજી પાંચમો પરેશ પ્રભુજી નથી, બીજો ને ત્રીજો બરાબર છે, વચ્ચેનું જે મિસ કર્યું એમાં જ છે ચોથા અધ્યાયમાં. ચોથો છે, હા, બીજો, ત્રીજો ને ચોથો છે.
ચાલો હવે બહુ સરસ પ્રયત્ન કર્યો, ખૂબ ખૂબ ધન્યવાદ આપ સૌના જવાબ બદલ. એટલીસ્ટ અધ્યાયમાં તો આપણે થોડોક રેફરન્સ આપી શક્યા. હવે મને કહો, કોઈ પર્ટિક્યુલરલી શ્લોક મને કહેશે? કારણ કે અધ્યાય કેવો છે ને સહેલો છે, એનું શું કામ હું તમને એક હિન્ટ બી આપું. મેં તો એક હિન્ટ આપી કે ભાઈ પહેલા શરૂઆતના અધ્યાય હતા એવી રીતે, કારણ કે આપણે શું છે બીજા અધ્યાયને ગીતા સારાંશ કહીએ છીએ આપણે, અથવા તો ગીતાનો સાર કહીએ છીએ. એટલે જે કોઈ પણ આપણને ક્યારેક કોઈ આવો પ્રશ્ન પૂછે ને, ભૂલે ચૂકે છે ને આપણે બાય ડિફોલ્ટ છે ને બીજા અધ્યાયનું નામ લઈ દેવાનું, આપણને ખબર હોય કે ન હોય ખબર હોય તો એ રીતે આપણે કહી શકીએ, એટલે કે તરત સામેવાળો બી સમજી જાય થોડું ઘણું. એ રીતે બીજો અધ્યાય તો બરાબર છે. એમાં એક શ્લોક આવે છે, સૌ પ્રથમ પહેલો શ્લોક જેમાં ભગવાન શ્રી કૃષ્ણ ત્રિગુણી પ્રકૃતિનું વર્ણન કરે છે. પછી ત્રીજા અધ્યાયમાં 4 શ્લોક આવે છે અને ચોથા અધ્યાયમાં 1 શ્લોક આવે છે. એનીવે ચાલો હવે આપણે લઈએ. ડેફિનેટલી કદાચ શ્લોક યાદ નહીં હશે તો બીજા અધ્યાયનો 45મો શ્લોક આપ નોટ બી કરી શકો છો, અને જો પછી હવે આપની સામે હોય તો કદાચ આપણને ટાઈમ હશે તો સંક્ષિપ્તમાં લેશું આપણે. તો બીજા અધ્યાયનો 45મો શ્લોક, ત્રીજા અધ્યાયનો આપણે 5મો શ્લોક, પછી 27મો શ્લોક, 29મો શ્લોક, 33મો શ્લોક અને ચોથા અધ્યાય જેનું નામ આપણે જ્ઞાન યોગ છે, એમાં ભગવાન શ્રી કૃષ્ણ 23મા શ્લોકમાં આપણે ભૌતિક પ્રકૃતિમાં 3 ગુણો જે છે એ વર્ણવે છે સંક્ષિપ્તમાં. આ રીતે ટોટલ 6 શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ એકદમ શોર્ટમાં ટચ એન્ડ ગો, આપણે જેમ કહીએ ને આઈડો અને છોડી દીધો એવી રીતે કરીને ભૌતિક પ્રકૃતિનો ત્રિગુણી માયાનું આપણે વર્ણન કરેલું છે. એટલા માટે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ સોરી, પણ ત્રીજામાં કયા કીધા તમે શ્લોક? સોરી, ત્રીજામાં 5મો, 27મો, 29મો અને 33મો. ઓકે, થેન્ક યુ પ્રભુજી. અને ચોથા અધ્યાયમાં 23મો શ્લોક. આ રીતે 6 શ્લોક છે. હવે એ બધામાં શું છે, ભગવાન ખાલી ટચ એન્ડ ગો કરીને કહે છે. એટલે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હવે હું તને પુનઃ કહીશ, એટલે ફરીથી કહીશ. અને આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આખું સરસ મજાનું વિવરણ કરીને સમજાવે છે. તો હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ આગળ શું કહે છે બીજા શ્લોકમાં. તો બીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ જણાવે છે કે આ જ્ઞાનમાં સ્થિર થવાથી મનુષ્ય મારા જેવી દિવ્ય પ્રકૃતિ અથવા સ્વભાવને પ્રાપ્ત કરી શકે છે. અને આ પ્રમાણે સ્થિત થવાથી તે ન તો સૃષ્ટિના સમયે ઉત્પન્ન થાય છે અને ન તો પ્રલયના સમયે વિચલિત થાય છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ સંક્ષિપ્તમાં આપણને કહે છે કે જે આપ જ્ઞાન મેળવી લે છે અને આને સમજી જાય છે અને આ જ્ઞાનમાં સ્થિર થઈ જાય છે, તે મારા જેવી પ્રકૃતિ પામે છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ જેવી આપણે પ્રકૃતિ પામી લઈએ છીએ. ભગવાન શ્રી કૃષ્ણની કેવી પ્રકૃતિ છે? તો કે ગુણાતીત પ્રકૃતિ છે. એટલે કે આ 3 ગુણોથી ઉપર છે. આપણે બધાને મ્યુટ કરી દઉં છું, પ્લીઝ પોતપોતાને મ્યુટ રાખજો જેથી બેકગ્રાઉન્ડ અવાજ ઓછો આવે. તો એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણની ગુણાતીત પ્રકૃતિ છે, એટલે આપણે પણ એવી ગુણાતીત પ્રકૃતિ પામી લઈએ. અને માની લો એવી પ્રકૃતિ પામી લીધી તો પછી આપણે કેવી દશા થાય? તો કે ભાઈ આપણે બી ભગવાન શ્રી કૃષ્ણ સાથે એમના સનાતન ધામમાં રહી શકીએ અને પરમાનન્ટલી ફરીથી આપણે ભૌતિક દુનિયામાં આવવું ન પડે. કારણ કે આ ભૌતિક દુનિયા પણ આપણે એની સૃષ્ટિ બી થાય છે, સર્જન થાય છે, પ્રલય થાય છે અને પુનઃસર્જન થાય છે. જેમ આપણે ચોથા અધ્યાયમાં જાણી ગયા હતા કે બ્રહ્માજીનું પણ એક લિમિટેડ આયુષ્ય છે. નો ડાઉટ એ ઘણા ટ્રિલિયન્સ એન્ડ ટ્રિલિયન્સ ઓફ યર્સ છે, પણ ડેફિનેટલી સીમિત તો છે જ. તો એવી રીતે આપણે પણ જ્યારે પ્રલય કે થાય એનાથી આપણે ઉપર પર થઈ જઈએ અને આપણે હંમેશ માટે ભગવાનના સનાતન ધામમાં રહી શકીએ આપણે. હવે ભગવાન શ્રી કૃષ્ણ ત્રીજા અને ચોથા શ્લોકમાં આપણને બહુ સરસ રીતે સમજાવશે આપણું ઉદ્ગમ સ્થાન, કે આપણે કેવી રીતે આ ભૌતિક દુનિયામાં પ્રગટ થયા છીએ અથવા આપણે અવતર્યા છીએ અથવા તો આપણે જન્મ પામ્યો છે. આપણા પણ માટે આપણે થોડોક દિવ્ય શબ્દ વાપરીએ કારણ કે આપણે પણ પરમાત્માનો અંશ છીએ. તો ત્રીજા શ્લોકમાં કહે છે, હે ભરતપુત્ર, બ્રહ્મ નામનો સમગ્ર ભૌતિક પદાર્થ જન્મનો સ્ત્રોત કહેવાય છે. એટલે કે આ ભૌતિક દુનિયામાં જે કાંઈ પણ પદાર્થ છે એ બધાનો સ્ત્રોત કોણ છે? તો કે બ્રહ્મ. અને હું જ આ બ્રહ્મ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ જેમના આધાર કાર્ડ છે, ભગવાન શ્રી કૃષ્ણ જેમને ધારણ કરી રહ્યા છે આખા બ્રહ્મને, આખા બ્રહ્માંડને, હું એનું ગર્ભધાન કરું છું. એટલે કેવી રીતે કરે છે એ આપણને સમજાવે છે. પછી કે છે કે જેનાથી સર્વ જીવોનો જન્મ શક્ય બને છે. એટલે કે પછી આપણે જીવિત અવસ્થામાં એટલે કે ચેતનાનું નિરૂપણ થાય છે આપણા હૃદયમાં અને એ રીતે આપણે જીવિત બનીએ છીએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કેવી રીતે આપણે ભૌતિક દુનિયામાં આવે છે એ સમજાવે છે. હવે ગર્ભાધાન કેવી રીતે કરે છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને ચોથા શ્લોકમાં સમજાવે છે. હે કુંતી પુત્ર, એ સમજી લેવું જોઈએ કે સર્વ યોનિઓ આ ભૌતિક પ્રકૃતિમાં જન્મ દ્વારા સંભવ બનાવાય છે.
અને હું તેમનું બીજ પ્રદાતા પિતા છું. એટલે કે પેલા ત્રીજા શ્લોકમાં આપણને સમજાયું કે ગર્ભાધાન કરું છું અને પછી અહીંયા કેવી રીતે ગર્ભાધાન કરું છું એ રીતે સમજાવ્યું. અને આ રીતે આપણે ભૌતિક દુનિયામાં આપણે જન્મ લઈએ છીએ. ભગવાન શ્રી કૃષ્ણ એટલે કે આપણું સ્ત્રોત શું છે એ અહીંયા આપણને ખબર પડે છે. ઘણી વાર શું છે આપણને કોઈ પૂછે કે ભાઈ તમે કોણ છો, જાણી ગયા ચાલો આપણે શરીર નથી પણ આત્મા છીએ, તમે ક્યાંથી આવ્યા છો, તો આપણે કહી શકીએ ભાઈ આપણો બધાનો સ્ત્રોત આ છે. કેવી રીતે આવ્યા છો તો એ પણ આ રીતે સમજાવી શકીએ. હવે આપણે સૌ જાણીએ છીએ કે કોઈ પણ જીવની ઉત્પત્તિ માટે અથવા જન્મ માટે અથવા તો રિપ્રોડક્શન માટે નર અને માદા જોવે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ક્લિયર સમજાવે છે કે હું બીજ પ્રદાતા પિતા છું. તો સૌપ્રથમ પહેલા મને કયો ત્રીજા અને શ્લોક પ્રમાણે અત્યારે આપણને બધાનું આપણું ઉદ્ગમ સ્થાન ક્લિયર થયું? આપ અનમ્યુટ કરીને બોલી બી શકો છો અથવા ચેટ બોક્સમાં ટાઈપ કરી શકો છો. આપણે ક્યાંથી આવ્યા છે, કેવી રીતે આવ્યા છે આપણને ક્લિયર થયું? હા હરે પ્રભુજી. કૃષ્ણ. યસ પ્રભુજી. ઓકે, વેરી ગુડ, ધન્યવાદ. તો પછી હવે પ્રશ્ન માટે તૈયાર છો? પ્રશ્ન માટે તૈયાર છો હવે તો? હા પ્રભુજી. ઓકે, ધન્યવાદ. ચાલો હવે મને કહો ભગવાન જેમ આપણે જાણી ગયા કે ભાઈ એક નર અને માદા એટલે કે જન્મ માટે રિપ્રોડક્શન ક્રિયા માટે જોવે. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને કીધું કે હું બધાનું બીજ પ્રદાતા પિતા છું. તો આપણી માતા કોણ થઈ? એટલે કે આપણા પરમ પિતા તો ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહી દીધું. હવે આપણી માતા કોણ થઈ? તો હરે કૃષ્ણ. પ્રવીણા માતાજીનો હેન્ડ રેઝ છે. પ્લીઝ પ્રવીણા માતાજી બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ પ્રભુજી. પ્રકૃતિ આપણી માતા. પ્રકૃતિ. જી, વેરી ગુડ. ભૌતિક પ્રકૃતિ આપણી માતા. બહુ સરસ. ચાલો હવે આ ચીજને આપણે યાદ રાખશું. હવે બીજું બને કયો બીજો સવાલ આવે છે. જેમ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કીધું કે હું બધાનો બીજ પ્રદાતા પિતા છું, તો એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને કયા અધ્યાયમાં કેવી રીતે કહે છે, એટલે કેવી રીતે બીજનું નિરૂપણ કરે છે એ આપણને સમજાવે છે કે એ પણ હું જ છું? કોઈ હિન્ટ કે કઈ પ્રયાસ કરો. પ્રભુજી ચોથા અધ્યાયમાં છે. ના માતાજી, ચોથા અધ્યાયમાં નથી. થોડીક હિન્ટ આપું છું. એ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું આ જગ્યાએ છું, આ જગ્યાએ છું, આ જગ્યાએ છું, એમ બધી જગ્યાએ છે. અને ઘણા બધા શ્લોક છે જેમાં ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે હું આમાં છું, આમાં છું, આમાં છું. 7મો અધ્યાય. ના માતાજી, 10મો ને? હા, 10મો અધ્યાય. કોણ બોલ્યું? મીના. હા, ધન્યવાદ મીના માતાજી. જી હા, 10મા અધ્યાયમાં વિભૂતિ યોગમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને 28મા શ્લોકમાં બતાવે છે. હવે કોઈ મને મદદ કરશે 28મો શ્લોક વાંચીને? કોની પાસે છે ભગવદ ગીતા અત્યારે સાથે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, હું ટ્રાય કરું. જી માતાજી, પ્લીઝ. આયુધાનામહં વ્રજમ ધેનૂનામસ્મિ કામધુક પ્રજન્નશ્ચાસ્મિ કંદર્પ સપાર્ણામસ્મિ વાસુકીઃ. અનુવાદ બી વાંચો પ્લીઝ. હાજી. હું શસ્ત્રોમાં વજ્ર છું અને ગાયોમાં હું સુરભી છું. પ્રજોત્પત્તિના કારણોમાં હું પ્રેમનો દેવ કામદેવ છું તથા સર્પોમાં હું વાસુકી છું. જી ધન્યવાદ માતાજી. તો આમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પ્રેમના દેવ કામદેવ હું છું. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા સમજાવે છે કે ઈ આપણે જે કહીએ ને આપણે બીજ પ્રદાતા પિતા એટલે કે બીજ પ્રદાતા પિતા એટલે કે શું કે વીર્ય. વીર્ય જ્યારે આપણે ગર્ભાધાનમાં જાય ત્યારે માતા ગર્ભવતી થાય અને ઈ ગર્ભવતીના કારણે પછી આપણે જન્મ થાય. તો ઈ જે બીજ પ્રદાતા પિતા અથવા જે વીર્ય આવે છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા આવે છે અને એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું પિતા છું. અને ભૌતિક પ્રકૃતિ જે છે એમાં ભગવાન શ્રી કૃષ્ણ ત્રીજા શ્લોકમાં આપણને સમજાવે છે કે હું ગર્ભાધાન કરાવું છું. એટલે એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ બીજ પ્રદાતા પિતા આપીને વીર્ય આપીને ભૌતિક પ્રકૃતિમાં ગર્ભાધાન કરાવે છે અને એ ગર્ભાધાન કરવાથી આપણે આ ભૌતિક પ્રકૃતિમાં જીવ લઈને આપણે પ્રગટ થઈએ છીએ અથવા આપણે જન્મ પામીએ છીએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. હવે મને કહ્યું અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ સર્વ યોનિઓ વર્ડ ઉપયોગ કરેલો છે. ફરી
તે એક પ્રશ્ન. સર્વ યોનિઓનો પછી મતલબ શું, કેવી રીતે? એટલે કે શું આ આપણને જે ભગવાન શ્રી કૃષ્ણ પ્રજનનની ક્રિયા સમજાવે છે, રિપ્રોડક્શનની ક્રિયા સમજાવે છે, એટલે કે પિતા હું છું અને માતા ભૌતિક પ્રકૃતિ છે, તો એ શું ખાલી મનુષ્યને લાગુ પડે છે કે બધાને પશુ લાગુ પડે છે? પક્ષી સમગ્ર બધાને સૃષ્ટિને પ્રભુ, વનસ્પતિ સમગ્ર બધું જ. સૃષ્ટિને, વેરી ગુડ, સમગ્ર સૃષ્ટિને. ખૂબ સરસ. ચાલો, એટલે કે 84 લાખની યોનિઓ છે એ આપણે જાણી ગયા છે, અને એ રીતે આપણને ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે કે બધાના માટે હું પોતે બીજ પ્રદાતા પિતા છું અને ભૌતિક પ્રકૃતિ માતા છે. એવી રીતે, હા, અને એવી રીતે બધા લોકો આ ભૌતિક પ્રકૃતિમાં જન્મ લે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ત્રીજા અને ચોથા શ્લોકમાં આપણું ઉદ્ગમ સ્થાન ક્યાંથી છે, કેવી રીતે છે, કોણ આપણા માતા પિતા છે એ આપણને સમજાવે છે. એટલે કે હવે આપણે સમજી ગયા છે આપણા પરમ પિતા કોણ છે, તો કે ભગવાન શ્રી કૃષ્ણ છે, અને આ જે ભૌતિક પ્રકૃતિ જેની સાથે આપણે રહીએ છીએ અથવા નેચર અથવા એન્વાયરમેન્ટ જે આપણે કહીએ એ આપણી માતા છે. આ રીતે આપણે સમજવાનું છે. હવે મને કે થોડુંક આપણે હજી ઓર આગળ વધીએ. હું આ ત્રીજા અને ચોથા શ્લોક ઉપર થોડો વધારે સમય લઈશ. ફરીથી બધાને મ્યુટ કરી દઉં છું. પ્લીઝ પોતાને મ્યુટ કરજો, કારણ કે બહુ અગત્યના શ્લોક છે અને આ શ્લોકમાંથી જ આપણને ઘણી બધી ચીજ આપણને સમજવા મળશે. બાકીને બધી જે આ અધ્યાયમાં આપણે જે બાકીના શ્લોક લેવાના છે એ બહુ રૂટીન છે અને ઘણા ખરા આપણે લેવલ 1 માં બધા સરસ રીતે કવર કરેલા બી છે આપણે. તો હવે મને કહો, હવે આગળનો એક પ્રશ્ન આવે છે કે આપણે જાણી ગયા કે આ ભૌતિક પ્રકૃતિમાં આપણે કેવી રીતે આવ્યા, આપણા માતા પિતા કોણ છે, આખી પ્રોસેસ આપણે સમજી લીધી, બધાને એપ્લિકેબલ થાય છે એ બી આપણે સમજી લીધું. તો હવે આપણે આ ચીજને આપણે કેવી રીતે એપ્લાય કરી શકીએ? સૌ પ્રથમ આપણે જેમ કે અહીંયા બધા, જેમ કે આખી સૃષ્ટિમાં બધા જીવો હવે આપણા કોણ થયા? આપણે બધા, આપણા બધાનો સ્ત્રોત અને માતા પિતા આપણા એક જ છે. તો આપણા અત્યારે ભૌતિક દુનિયામાં બધા જીવો આપણા કોણ થયા? ભાઈ અને બેન. ભાઈ અને બેન. ખૂબ સરસ, ખૂબ સરસ પ્રભુજી, પરેશ પ્રભુજી. એટલે કે બધા આપણા ભાઈ બહેન થયા. હવે એ આપણે ભાઈ અને બેન વર્ડ આપણે મનુષ્ય માટે વાપરીએ, અને બાકી બધા જે પ્રાણીઓ છે એ પણ એ રીતે આપણે ભાઈ બેન લેવાના છે. હવે આપણે ક્યાં બે વર્ડ આપણે જે છે આપણા સંસ્કૃતમાં આપણા જે છે આપણે ઘણી ખરી વાપરીએ છીએ આપણે, કે જે આખું આપણા પરિવારને વર્ણવે છે આપણે, અને આપણે પણ બહુ ઓછો એનો લિમિટેડ ઉપયોગ કરીએ છીએ. તો એ ક્યાં બે વર્ડ એવા છે જે આપણે બધા આ રીતે આપણને એપ્લાય થઈ શકે? પ્રભુજી વસુદેવ કુટુંબ. વસુદેવ કુટુંબકમ. અરે વાહ, ખૂબ સરસ, ખૂબ ખુશી છે. વાહ, તો ધન્યવાદ માતાજી. મારા ખ્યાલથી લીલા માતાજી બોલ્યા હશે. હાજી, ઓકે, હાજી. તો આ હરે વસુદેવ કૃષ્ણ. કુટુંબકમ એટલે કે આ શબ્દનો જે પ્રયોગ આપણે કરીએ છીએ, હવે આપણને વાસ્તવમાં સમજાશે કે ભાઈ આપણે શું કામે કહીએ છીએ. કારણ કે આખું આ જે બ્રહ્માંડ જે છે, આખું જે સૃષ્ટિ જે છે એ ભગવાન વાસુદેવનું કુટુંબ છે, એનું ફેમિલી છે. કારણ કે એ પોતે જ એમના બીજ પ્રદાતા પિતા છે અને ભૌતિક પ્રકૃતિ જેમાં આપણે જીવીએ છીએ એ માતા છે. તો હવે માની લો આ ચીજનો આપણે મિનિંગ સમજી ગયા. હવે જયારે પણ આપણે શબ્દો વાપરશું ત્યારે એવો ભાવ બી આપણા મનમાં પ્રગટ થશે, અને આપણે કોઈકને સમજાવી બી શકશું, અથવા કોઈ સામેવાળો બી એવો વર્ડ વાપરશે ત્યારે આપણે બી એને પૂછશું કે તમે મને આનો મિનિંગ સમજાવશો? તમે કીધું તો સહી, તમે એનો ભાવાર્થ સમજાવો મને, કેવી રીતે આવ્યો એ તમે મને કહો. તો એ પણ આપણને કદાચ સમજાવી શકીએ, અથવા ન ખબર હોય તો આપણે એને સમજાવી શકીએ. હવે મને કહો, હજી આને આપણે થોડોક ઓર આગળના સ્ટેપમાં લઈએ કે માની લો આ ભૌતિક દુનિયામાં આપણે આવી ગયા છીએ, બધા આપણા ભાઈ બહેન ને બધું જે છે, તો આપણે શું છે કે સુખ અને દુઃખ થાય છે. તો હવે સુખ અને દુઃખ ક્યારે થાય છે? જ્યારે કોઈ આપણું કોઈનું અવસાન પામ્યું હોય, માની લો આપણા કોઈ ફેમિલી મેમ્બર અથવા કોઈ દૂર ના કે કોઈ, તો હવે આપણને શું એવો શોક અને દુઃખ જે છે આપણને એ જ ચીજ બધા ચીજમાં એપ્લાય થઈ શકે? માની લો આપણું એકદમ નજીકનું સ્વજન ગુજરી ગયું છે અને કોઈ થોડું દૂરનું સ્વજન ગુજરી ગયું છે, તો બંનેમાં શું છું આપણો શોક સરખો હોય છે? આપણો નથી હોતો. નથી હોતો ને, ફરક પડી જાય છે કે બસ. તો હવે એ ચીજ આપણે છે ને આપણી લાઈફ. હા, ધન્યવાદ પ્રભુજી, ધન્યવાદ. દેશના ઓલામાં તમે સરસ સમજાવ્યું છે. તો બરોબર, ઓકે, ખૂબ સરસ. ઓકે, ચાલો, તો હવે આ રીતે આપણે પણ છે ને એવો ભાવ આપણા મનમાં લાવી શકીએ છીએ કે ભાઈ આપણે જે ઘણીવાર કોઈક સ્વજનનું, આપણે નજીકના સ્વજનનું મૃત્યુ પામ્યું, તો આપણે કેટલા દુઃખી થઈએ છીએ, કેટલા દિવસો સુધી આપણે વિલાપમાં રહીએ છીએ, ઘણીવાર ડિપ્રેશનમાં આવી જાય છે, આ બધું થાય છે. પણ હવે જયારે આપણે વસુદેવ કુટુંબકમનો ટ્રુ સેન્સમાં આપણે એપ્લાય કરીએ
અને આપણે જાણી છીએ કે આપણે શરીર નથી, આત્મા છીએ, તો આ શોક અને દુઃખ અને દાગ આ બધું જેમ જેમ ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે ને, ઋતુની જેમ આવે છે ને જાય છે, એવી રીતે આ બધું શોક અને દુઃખ ને બધું બી છે ને આપણે આરામથી અને સહજતાથી આપણે પાર કરી શકીએ. આપણે એમાં ડૂબી ન જઈએ, ડિપ્રેશનમાં ન આવી શકીએ, સ્ટ્રેસ અથવા ટેન્શનમાં બહુ આવી રીતે ન આવી શકીએ. આપણી લાઈફ છે ને બહુ ઇઝીલી ડિસ્ટર્બ ન થાય જો આપણે આ બધી ચીજ આવી રીતે લઈએ તો. એટલે કે આ ચીજની આપણે એપ્લિકેશન પાર્ટ હવે હું આપને સમજાવું છું. એક આપણે વસુદેવ કુટુંબકમ સમજ્યા, બીજું આપણા શોકને કેવી રીતે દૂર કરવો એ સમજવું. હવે બીજી ચીજ, માની લો આપણે જાણી ગયા કે બધા આપણા ભાઈ બહેન છે, તો આ જે ભૌતિક દુનિયાના જે મોહ માયા આકર્ષણ બધા છે એ ચીજને આપણે કેવી રીતે આમાં એપ્લાય કરીએ આપણે આમાં? કારણ કે અલ્ટિમેટલી આપણે બધાને એના ઉપર કાબુ મેળવવાનો છે, તો જ આપણું ભક્તિમય ને બધું સરસ થશે, રાગ દ્વેષ ક્રોધ ને બધા હટશે. કોઈ મને કહેશે એ આપણે કેવી રીતે એપ્લાય કરીએ? સંભાવ રાખવાનો દરેક જીવ પ્રત્યે. સંભાવ રાખવાનો બરાબર છે. ઈ આના પછીનો પ્રશ્ન હતો, તમે થોડા આગળ વધી ગયા, પણ ધન્યવાદ પરેશ પ્રભુજી, બહુ સારો જવાબ આપ્યો. તો હવે આ જે છે આપણા મોહ માયા આકર્ષણ, એમાં સૌથી પહેલા મેં આપને શું કીધું હતું? એક તો આપણને આપણી કાયા અને કામિની બે ચીજનું બહુ આપણને આકર્ષણ હોય છે. તો હવે જયારે આપણે માની લો એક જણને આપણે અપવાદ આપી દીધો, એઝ અ લો ઓફ એક્સેપ્શન તરીકે, બધા લોમાં એક્સેપ્શન હોય છે, એક જણને આપણે એક્સેપ્શન આપી દીધું, અને પછી જયારે આપણે સૃષ્ટિમાં બધાને આપણા ભાઈ બહેન માતા પિતા તરીકે જો આપણે સમજીએ, પુત્ર પુત્રી તરીકે સમજીએ, તો આજે બધા આપણા જે બધા પ્રોબ્લેમ્સ છે, પર્ટિક્યુલરલી વિજાતીય સંબંધિત લઈને કેટલા બધા આપણે ઓલા બધા પ્રોબ્લેમ બધા છવાયેલા છે, આમ થાય છે, એમ થાય છે, કેટલી હત્યાઓ થાય છે, કેટલા ગુના થાય છે, એ બધું બી કેટલું સરસ રીતે સોલ્વ થઈ જાય જો આવી રીતે સમજીએ. તો ખાલી એક વ્યક્તિને આપણે અપવાદ આપી દીધી કે ચાલો એની સાથે આપણે એ પ્રમાણે જાતીય સંબંધને આપણે કરીએ, બાકી તો બધા આપણા ભાઈ બહેન જ થયા, માતા પિતા થયા, પુત્ર પુત્રી થયા. તો પછી જો એવા ભાવથી આપણે જીવીએ તો આપણા જે બધા મોહ માયા અને આકર્ષણ છે એ આપણને પાર કરવામાં કેટલી સહજ થાય, કેટલું સરસ ભાવ આવી જાય, જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ત્રીજા અને ચોથા શ્લોકમાં સમજાવે છે. તો આ રીતે આપણને છે ને મદદરૂપ થઈ શકે આપણે જો આમ સમજી જઈએ, આપણા બધા મોહ માયા આકર્ષણ આપણને દૂર કરવામાં થાય. અને હવે જેમ આપણે પરેશ પ્રભુજીએ કીધું કે આપણે સમત્વ ભાવ કેળવવાનો છે, એકવાર આપણે મનુષ્ય પ્રત્યે આવી રીતે સમજી લીધું, અને જેથી કરીને આપણી વિજાતીય સંબંધી જે આપણી જે ઈચ્છા અથવા કામના જે છે એના ઉપર આપણે કાબુ મેળવી લીધો, કે જેથી કરીને આવા ઘણા ગુના તે બધું બી આપણે અવોઇડ કરી શક્યા. હવે ત્રીજો ભાવ જેમ આપણે સમત્વ ભાવ કેળવવાનો છે, એ પણ તો ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે બધા જીવો પ્રત્યે આપણે દયાળ ભાવ રાખવાનો છે, સમત્વ ભાવ રાખવાનો છે, એટલે કે એક દ્રષ્ટિથી જોવાનું છે, બધામાં આપણે આત્માના દર્શન કરવાના છે. એ પણ આપણને મદદરૂપ થઈ શકે જ્યારે આપણે વસુદેવ કુટુંબકમ તરીકે આપણે ટ્રુ સેન્સમાં એવી રીતે એપ્લાય કરીએ તો હવે તમે સમજી શકો છો કે આપણે આ ત્રીજો અને ચોથા શ્લોકમાં કેટલો ગૂઢ મિનિંગ છે, એનો એપ્લિકેશન પાર્ટ કેટલો વિશાળ થઈ શકે છે. આપણે ખાલી એને સંક્ષિપ્તમાં સમજી લે કે બીજી મારા પૂરતું મેં સીમિત રાખ્યું, મારું ઉત્તમ સ્થાન આ છે, હવે હું સમજી ગયો મારા માતા પિતા આ છે, મારા પરમ પિતા આ છે, ને આ રીતે મારે જીવવાનું છે. પણ હવે આને આપણે થોડું વાઇડર સેન્સમાં એપ્લાય કરીએ તો આ શ્લોક જે ભગવદ્ ગીતામાં આપણને મેઇન ઉદ્દેશ જે છે ને આપણા રાગ દ્વેષ ક્રોધ અહંકાર બધા પ્રત્યે સંભાવ રાખવાનો, એ બધી આપણે એક એલિજિબિલિટી કન્ડિશન છે વિશુદ્ધ આત્મા બનાવવાની. તો એ રીતે આપણને બધા ચીજમાં આ બે શ્લોક આપણને મદદરૂપ થઈ શકે જો આપણે એને એપ્લાય કરીએ એવી રીતે. તો આપણે જેમ નાનપણમાં છે ને આપણે સ્કૂલ કોલેજમાં ભણતા ને ત્યારે આપણે જ્યોમેટ્રી હતું, અને જ્યોમેટ્રીમાં શું છે એક થિયોરમ આવે, થિયોરમ આપણે સોલ્વ કરીએ ને એના પછી છે ને કોરોલરી આવે. હવે કોરોલરી છે ને ક્યારેક ક્યારેક ડિફિકલ્ટ હોય, કારણ કે થિયોરમ ને છે ને આપણે નોલેજ જે મેળવ્યું હોય એને આપણે એપ્લાય કરવાનું હોય એમાં, અને એને સોલ્વ કરવાનો હોય. તો એવી જ રીતે અહીંયા આપણને ત્રીજો અને ચોથો શ્લોક છે એવી રીતે આપણને થિયોરમના રૂપે થાય છે, અને એમાંથી જે આપણને શિક્ષા મળે છે, જે જ્ઞાન મળે છે, એ આ રીતે જો આપણે બધી ચીજમાં આપણે એપ્લાય કરીએ તો આપણને કેટલું બધું આપણને ફાયદો થઈ શકે. આર યુ ઓલ એગ્રી? આ ચીજ બરાબર થઈ છે, ક્લિયર થાય છે આપ સૌને? તો હવે આપણે થોડુંક આગળ વધીએ. થોડોક મેં સમય વધારે લીધો આ ઉપર, કારણ કે આ થોડુંક આપણને વધારે આમાં ઊંડું જ્ઞાન મેળવી શકીએ આપણે અને એપ્લાય બી કરી શકીએ. હવે આપણે જોઈએ કે બીજો વિભાગ લેશું જેમાં 5 થી 9 શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને 3 ગુણોનું વર્ણન કરશે. આ ચીજ બહુ કોમન છે, આપણે લેવલ 1 માં બી કવર કરેલી છે. સૌ પ્રથમ 5મા શ્લોકમાં જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે. ભૌતિક પ્રકૃતિ 3 ગુણોથી યુક્ત છે. હવે આ ચીજ સમજાવવા માટે આપણે એક એક્ઝામ્પલ લઈએ. જેમ કે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે કે આ ભૌતિક પ્રકૃતિ જે છે
જે આપણી માતા છે એ એમાં 3 ગુણોથી યુક્ત છે. હવે 3 ગુણો એટલે કે શું છે? એમાં સત્વગુણ, રજો અને તમોગુણ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. હવે આને સમજવા માટે આપણે જોઈએ કે ઘણા લોકોનો પ્રશ્ન થાય કે બરાબર છે, ભગવાન શ્રી કૃષ્ણ પ્રકૃતિ જેણી બરાબર છે, એ આપણી માતા તરીકે છે અને આપણે એમાં એ પ્રમાણે જીવીએ છીએ, આપણે જન્મ લીધેલો છે, તો પછી એમાં બધા ગુણો નાખવાની શું જરૂર હતી? કોઈ મને આનો જવાબ આપી શકે? ભગવાન શ્રી કૃષ્ણ સત્વગુણ, રજોગુણ અને તમોગુણ શું કામે પ્રકૃતિમાં નાખ્યા? હરે કૃષ્ણ. પોતાના કર્મ અનુસાર. પ્રભુજી, જેમ તમે એક એક્ઝામ્પલ આપેલો કે આપણે મા બાપ છે એ બાળકોને જેમ રમકડા આપે એ રીતે ભગવાને આ મનુષ્યને બધું ભોગવવા માટે પ્રકૃતિના 3 ગુણો આપ્યા, એવું કંઈ મને એવું યાદ આવે છે પ્રભુજી. સરસ, ખૂબ સરસ લલિત પ્રભુજી. ઓકે, અને હજી એક દ્રષ્ટાંત મોબાઈલમાં જેમ બધી એપ ઇન્સ્ટોલ કરીએ એમાં ઇન્સ્ટોલ કરી છે પ્રભુજી ભગવાને. જી હા, બરોબર, એકદમ ખૂબ સરસ. મોબાઈલ સૃષ્ટિમાં અથવા લેપટોપ પર બધામાં જ આપણે એપ ઇન્સ્ટોલ કરેલી છે એવી રીતે, અને રમકડા આપે એવી રીતે. 2 સરસ દ્રષ્ટાંત યાદ રાખ્યા આપે બદલ ખૂબ ધન્યવાદ, અને ખૂબ સરસ જવાબ આપ્યો. જી હા, સૃષ્ટિના નિર્માણ માટે અને ઉત્પત્તિ અને પ્રલય માટે પણ આ બધા ગુણો ઘણા જરૂરી છે પ્રભુજી. એટલે જી બ્રહ્મા અને માતાજી. શિવજી. હા, એ પણ બરાબર છે. ઓકે, ધન્યવાદ. હરે કૃષ્ણ ફરી પ્રભુજી. એકવાર એક્સપ્લેન કરો ને. હા, પેલા રમકડા ને એનું એક ઉદાહરણ ફરી અચ્છા, એકવાર શોર્ટમાં એક્સપ્લેન કરી દો ને. ઓકે, કોણ કે છે? કોણ માતાજી? જય શ્રી. ઓકે, ચાલો એ પણ આપણે એક્સપ્લેન કરી લઈએ. હવે આપણે જોઈ ગયા કે ભગવાન શ્રી કૃષ્ણ આપણા પરમ પિતા છે. હવે આપણે જેમ નાનું બાળક હોય અને એ આપણે ઘરે આવે તો સૌ પ્રથમ એની સાર સંભાળ ને બધું કોણ લે? માતા જ લેતી હોય શરૂઆતના વર્ષોમાં. તો આપણે ત્યારે પિતા કેટલી ખ્યાલ રાખતો હોય? બહુ ઓછો ખ્યાલ રાખતા હોય શકે. સવારથી ઓફિસ જાય ત્યારે એને ટાટા બાય બાય, આમાં કારણ કે બાળક તો કઈ બોલતું કરતું ન હોય, કાંઈ ન હોય, ટાટા બાય બાય કરીએ, રમકડું જરાક હલાવી દે, સ્માઈલ આપી દે, જરાક આમ હાથથી આમ ઠપલાવી દે, તેમ કરે, પાછું એ પ્રમાણે સાંજના આવે. બધી કાળજી કોણ લેતી હોય? માતા લેતી હોય. તો અત્યારે ભગવાન શ્રી કૃષ્ણે જન્મ તો આપી દીધો, અને જન્મ આપીને ભૌતિક પ્રકૃતિને આપણને સોંપી દીધા. એટલે કે માતાને સોંપી દીધા કે આલે તારા બાળકની તું કાળજી રાખ. હવે બાળક છે ને, બાળકની કાળજી માતા બહુ સરસ રીતે રાખે છે. હવે માતાને બી તો કંઈક મદદ જોવે બાળકની કાળજી રાખવા માટે. તો માતાનો સ્વભાવ છે ને, ઘણી વાર જેમ કે જો આપણને સરસ મજાના ગુણથી આપણને પ્રેમ કરે, બધું કરે, આપણને દૂધ પીવડાવે, આપણને રમાડે, આપણને સુવડાવે, આપણને ઠપલી આપીને સુવડાવે, બધું કરે, બધું આવી તેમ કરે. અને ક્યારેક ક્યારેક રજોગુણમાં બી શું છે, એટલે કે આપણે માની લે 3 ગુણ લઈ લઈએ, પછી આપણે એક્ઝામ્પલ બી લઈશું. એવી રજોગુણમાં એટલે કે શું, માતા છોકરાની સાથે થોડું ઘણું રમે, એની સાથે હસે બોલે, કોઈ મહેમાન કંઈક આવ્યું હોય એને તેને આપણે, તો આ બધા આપણે રજોગુણ પ્રમાણે પ્રવર્તે. અને ક્યારેક ક્યારેક બાળક માની લે બહુ રોટું કરતું હોય, જયારે બહુ શાંત ન પડતું હોય, ત્યારે ખુલ્લું એને આંખ બી દેખાડે અને દાંતે ડબકારે. હાથ નોર્મલી કોઈ નથી ઉપાડતું, આજકાલ બી હવે બહુ ઓછા ઉપાડે છે. એટલે કે આંખ દેખાડે એટલે તરત કે, જેમ આપણે પછી કે સુઈ જા નહીં તો આવી જશે, એવા કંઈક ને કંઈક અવાજ કરે, એવું બધું કરે. એવી રીતે કરીને ખવડાવે બી, બધું કરે. તો આ બધા શું છે, અલગ અલગ ટાઈપના આપણે ગુણ કહી શકીએ માતાના. એટલે કે સતોગુણ, રજોગુણ અને તમોગુણ. હવે આપણે એક્ઝામ્પલ સમજી લઈએ. 2 જ એક્ઝામ્પલ આપ્યા છે. જેમ કે આપણે આ ભૌતિક દુનિયામાં આવી તો ગયા. હવે માની લો આપણા હાથમાં મોબાઈલ અથવા લેપટોપ કોઈ આપણને આપે, અને મોબાઈલ અને લેપટોપમાં કોઈ જાતની કોઈ એપ ન હોય, તો આપણને એ શું લાગે? ડબલું લાગે કે ન લાગે? એક પેપર વેટ જેવું જ આપણા માટે થઈ જાય, કારણ કે તો ચાલતો જ ન હોય, એમાં કોઈ એપ ડાઉનલોડ ન કરેલી હોય, કાંઈ ન કરેલું હોય. તો એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે આ ભૌતિક પ્રકૃતિ શું છે? 3 ગુણોથી યુક્ત છે. એટલે કે આપણે જે મોબાઈલ અને લેપટોપ જે હોય, એમાં બધી એપ્સ છે, બધી ડાઉનલોડ કરેલી હોય. જેમ કે આપણે એક્ઝામ્પલ લઈએ, માની લો વિન્ડોઝ એમાં ડાઉનલોડ કરેલું છે. આ વિન્ડોઝ ડાઉનલોડ કરેલું હોય તો એમાં શું હોય? 3 ચીજ હોય. આપણે સૌથી પહેલા વર્ડ ડોક્યુમેન્ટ હોય, એક્સેલ હોય અને પાવર હોય. એટલે આપણે એને સમજીએ કે ભાઈ આ સત્વ, રજોગુણ, તમોગુણ, એવી રીતે આપણે લઈએ કે 3 અલગ અલગ ટાઈપના પ્રોગ્રામ છે, એ બધા એમાં ડાઉનલોડ થયેલા છે. આ રીતે છે. અને હવે હજી બીજો આપણે દ્રષ્ટાંત લઈએ કે માની લો આપણે હોસ્પિટલમાંથી ઘરે આવ્યા, અને જ્યારે ઘરે આવીએ ત્યારે શું આપણા માટે ઘોડિયું તૈયાર હોય,
આપણા માટે સુવાનું તૈયાર હોય, ઘોડિયા ઉપર પછી સરસ મજાની ગાદી ને બધું બિછાવેલું હોય, અને ઘોડિયાની ઉપર કંઈક રમકડા ને બધા રાખેલા હોય, ઓલો ઘૂઘરો હોય, ઝાંઝરી હોય, કાંઈ હોય કે નહીં, બધું હોય કે નહીં. તો એ બધું આપણને એ માતાની મદદરૂપ થાય કે જેથી કરીને છોકરાને રમાડી શકે, સોડાવી શકે, ખવડાવી શકે, ધવરાવી શકે, પીવડાવી શકે, બધું કરી શકે. તો આ રીતે આપણે શું છે કે આ રીતે ભગવાને આપણા માટે રમકડા અહીંયા માતાને આપેલા છે. કે આ ભૌતિક પ્રકૃતિ માતા જેની સાથે એમાં 3 ગુણો યુક્ત છે, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. તો આ રીતે આપણે સમજવાનું છે. એટલે કે આ પર્પઝ માટે ભગવાન શ્રી કૃષ્ણે આ ભૌતિક પ્રકૃતિમાં 3 ગુણોનું આપણે સ્થાપન કરેલું છે, અને ઓલરેડી યુક્ત છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ વર્ડ વાપરે છે, એટલે કે ઇન્સ્ટોલ્ડ છે, ઓલરેડી ઇમ્બાઇબ્ડ છે તમારે કમ્પ્લીટ રીતે. આઈ હોપ કે સમજાઈ ગયું હશે. હરે કૃષ્ણ માતાજી, જય શ્રી માતાજી. ઇઝ ધેટ ક્લિયર? દાખલા ને બધું ઓકે, ધન્યવાદ માતાજી. તો આ રીતે આપણે હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. પરેશ પ્રભુજી. પ્રભુજી, આ 3 ગુણ મૂકવાનું મારી દ્રષ્ટિથી એવું લાગે છે, કૃષ્ણ ભગવાને જે 3 માયા મૂકી છે કે પ્રભુ એટલા માટે મૂકેલી છે કે આ 3 ગુણ થકી અગર તમે જો સત્વ ગુણ માટે તમે રહ્યા તો તમારા આ પૃથ્વી પર કે 84 યોનિમાં જન્મ નહીં થશે. એટલા માટે તમે સત્વ ગુણ મારો. મનુષ્ય કોઈ પણ યોનિમાં અવતાર નહીં આવશે. તમે ગોલોક ધામમાં તમે આવી જશો ડાયરેક્ટ. પ્રભુજી એક ચીજ કહું આપને, આ જ અધ્યાયમાં છે ને ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહેશે કે જે સત્વગુણ, રજોગુણ અને તમોગુણમાં જીવે છે એ કયા લોકમાં જાય છે એ પણ આપણને અહીંયા સમજાવે છે આ જ અધ્યાયમાં. તો ડેફિનેટલી આપણે જે કીધેલું છે એ આપણને ઓર સરસ રીતે આ અધ્યાયમાં ક્લિયર થઈ જશે કે કયા ગુણમાં કેવી રીતે જીવીએ છીએ તો આપણી કેવી ગતિ થાય છે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે મા બાપ અર્જુન, જ્યારે શાશ્વત જીવ પ્રકૃતિના સંસર્ગમાં આવે છે ત્યારે તે આ ગુણોથી બંધાઈ જાય છે. એટલે કે જેવી રીતે હવે આપણે આ જે ગુણો જે છે આપણા, એમાં પણ આપણે કેવી રીતે આપણું પ્રોગ્રેસ થાય છે, ડેવલપ થાય છે, એ આપણને અહીંયા સમજાવે છે કે જ્યારે શાશ્વત જીવ એટલે કે આપણે જે જીવ છે, આપણી અંદર જે આત્મા જે છે આ પ્રકૃતિના સંસર્ગમાં આવે છે. એટલે કે જેમ જેમ આપણે પ્રકૃતિના સંસર્ગમાં આવીએ છીએ, જેમ જેમ એની સાથે આપણે મોટા થઈએ છીએ, જેમ જેમ આપણો ઉછેર થાય છે, જેવા જેવા આપણા એની સાથે સંસ્કાર ડેવલપ થાય છે, એવી રીતે આપણે એ ગુણોથી આપણે બંધાતા જઈએ છીએ, બંધાતા જઈએ છીએ, બંધાતા જઈએ છીએ. હોઈ શકે ક્યારેક સત્વગુણ વધારે હોય, ક્યારેક રજોગુણ વધારે હોય, ક્યારેક તમોગુણ વધારે હોય, અને એવી જ રીતે આપણે એમાં ફસાતા જઈએ છીએ, ફસાતા જઈએ છીએ આપણે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા વર્ણવે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ એકો એક ગુણ સરસ રીતે વર્ણવશે અને એની ગતિ કેવી રીતે થાય છે એ પણ આપણને સમજાવશે. તો 6થા ગુણમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, એ નિષ્પાપ સત્વ ગુણ અન્ય ગુણો કરતા અધિક શુદ્ધ હોવાથી પ્રકાશ આપનારો, મનુષ્યને સર્વ પાપ કર્મથી મુક્ત કરનારો, જે મનુષ્ય આ ગુણમાં અવસ્થિત હોય છે તેઓ સુખ તથા જ્ઞાનના ભાવથી બદ્ધ થઈ જાય છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને કેવી રીતે એ જીવે છે એ આપણને સમજાવે છે. અલગ અલગ ગુણોમાં કેવી રીતે જ્ઞાન મેળવે છે, કેવી રીતે સુખ શાંતિ પામે છે એ આપણને સમજાવે છે. અહીંયા આપણને હજી ગતિ નથી સમજાવતા કે કઈ ગતિ થાય છે. પછી આગલા શ્લોકોમાં આપણને ગતિ બી સમજાવશે કે એની ગતિ એટલે કે આગલા જન્મની ગતિ કેવી રીતે થાય છે એ આપણને ક્લિયર કરશે. તો અહીંયા 6થા શ્લોકમાં જે પ્રમાણે સૌથી પહેલા ભગવાન શ્રી કૃષ્ણ સત્વ ગુણનું આપણને ઇમ્પોર્ટન્સ અથવા મહત્વ સમજાવે છે કે એ બાકી 2 ગુણો જે છે એટલે કે રજોગુણ અને તમોગુણ એ કરતા વધારે શુદ્ધ હોવાથી અને પવિત્ર હોવાથી આપણને પ્રકાશ આપનારો, પ્રકાશ એટલે કે શું, આપણને જ્ઞાન આપે છે. વધારે જ્ઞાનમાં આપણે પ્રવૃત્ત થઈએ છીએ, અને મનુષ્યને જેવી રીતે આપણને જ્ઞાન મળે છે એવી રીતે આપણે બધા આસ્તે આસ્તે આપણા બધા પાપ કર્મમાંથી આપણે મુક્ત થવાની કોશિશ કરીએ છીએ, અથવા તો પાપ કર્મો કરતા બી આપણને પોતાની જાતને દૂર રાખીએ છીએ. આ રીતે સમજાવે છે. પછી કહે છે કે જે મનુષ્ય આ ગુણોમાં અવસ્થિત હોય છે તેઓ સુખ તથા જ્ઞાનના ભાવથી બદ્ધ હોય છે. ડેફિનેટલી જ્ઞાન તો મળે જ છે એટલે એનાથી થોડો ઘણો બદ્ધ થાય છે, અને જે પ્રમાણે જ્ઞાન મળે છે એ પ્રમાણે સારા કાર્યોમાં અથવા સત્કાર્યોમાં એ પ્રવૃત્ત થાય છે અને પોતાની જાતને પાપી કર્મોથી દૂર રાખે છે. એટલે કે એને સરસ રીતે થોડું ઘણું સુખ બી મળે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ રજોગુણ માટે કહે છે, હે કુંતી પુત્ર, રજોગુણની ઉત્પત્તિ અસીમ આકાંક્ષા, અમર્યાદિત ઈચ્છા અને તૃષ્ણાને કારણે થાય છે, અને આ જ દેહધારી જીવ સકામ કર્મથી બંધાઈ જાય છે. હવે જે રજોગુણમાં જીવતો હોય છે એની દશા કેવી રીતે હોય છે એ ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે કે અસીમ આકાંક્ષા
એટલે આ મેળવી લઉં, ઓલું મેળવી લઉં, આમ કરી લઉં, વાંક વયો જાઓ, આને આવી રીતે પ્રાપ્ત કરી લઉં, ઓલી ચીજને પ્રાપ્ત કરી લઉં, એવી રીતે થાય છે. અને આ બધું શેના કારણે? તો કે અમર્યાદિત ઈચ્છા. હજી એક ઈચ્છા પૂરી નથી કરી, ત્યાં બીજી ઈચ્છા શરૂ થઈ છે. જેમ આપણે હજી આઈફોન આપણે નવો લીધો ન લીધો હોય, થોડો ઘણો વાપરો ન વાપરો હોય, તે નવું મોડલ નીકળી જ જાય છે. અને જેવું નવું મોડલ નીકળ્યું તરત આપણે રાહ જોતા હોય કે શું ક્યારેક મારા જૂના ફોનને કંઈક થાય અને મને કોઈ બહાનું મળે નવો ફોન લેવાનો, અથવા તો જ્યારે હું થાકી જાઉં અથવા તો ધરાઈ જાઉં અને નવો ફોન લઉં. એટલે આવી રીતે કંઈક ને કંઈક અમર્યાદિત ઈચ્છા ચાલે જ રાખે છે. અને તૃષ્ણા એટલે કે શું? એક તડપ લાગે છે આપણને. એકવાર જ્યારે એક ઈચ્છા થઈ પછી આપણા મનમાં એક તડપ જાગે, ક્યારે હું લઉં, ક્યારે ઓલા માણસને હું પ્રાપ્ત કરી લઉં, ક્યારે હું ઓલી જગ્યાએ વયો જાઉં. એટલે આમ આપણે અધીરા થઈ જઈએ. એટલે કે આ બધું આપણે તૃષ્ણાને કારણે નહીં, બધાના કારણે થાય છે. અને આ રીતે જેમ જેમ આપણી ઈચ્છાઓ આગળ વધે છે, આપણે એમાં પ્રવૃત્ત થાય છે. અને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે દેહધારી જીવ સકામ કર્મથી બંધાઈ જાય છે. એટલે કે આપણે ફળ પ્રાપ્તિ માટે એ બધા કર્મથી આપણે એમાં પ્રવૃત્ત થયા હોઈએ એટલે ડેફિનેટલી એમાં આપણે બંધાઈ જઈએ છીએ. હવે ભગવાન શ્રી કૃષ્ણ તમોગુણ માટે વર્ણવે છે. હે ભરતપુત્ર, એમ જાણી લે કે અજ્ઞાનથી ઉત્પન્ન થતો, ડેફિનેટલી સતોગુણમાં જ્ઞાન ઉત્પન્ન થાય છે અને તમોગુણમાં અજ્ઞાન ઉત્પન્ન થાય છે. થતો તમોગુણ સર્વ દેહધારી જીવનો મોહ છે. એટલે કે આપણને શું છે? જ્ઞાન હોતું નથી, અને એ જ્ઞાન નથી હોતું એટલે કે આત્મજ્ઞાન ને બધું નથી હોતું, સત્યનું જ્ઞાન નથી હોતું. એટલા માટે આપણે આ બધા ભૌતિક પ્રકૃતિના જે મોહ, માયા, આકર્ષણ ને બધું જે છે એમાં આપણે મોહિત થઈએ છીએ. અને એના પછી આગળ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ ગુણના પ્રતિકૂળ, એટલે કે એના જે નેગેટિવ સાઈડ જે છે અથવા તો એડવર્સ સાઈડ જે છે, આપણે અનુકૂળ અને પ્રતિકૂળ બે હોય, એક ફેવરેબલ અથવા નોન ફેવરેબલ. પ્રતિકૂળ એટલે નોન ફેવરેબલ. ક્યાં ક્યાં બધા લક્ષણ હોય છે? તો કે પાગલપણ, એટલે કે શું છે? એક જાતની ગમે તે રીતે આ જેને કે આપણે છે સામ દામ દંડ ભેડ ગમે તે રીતે મારે આ મેળવવું છે, અને આમ કરવું છે, તેમ કરવું જ છે. અને એટલે કે બીજું કે છે કે આળસ અને નિંદ્રા, આ બધા એના બદ્ધ જીવને બાંધે છે. આવી રીતે એનું આખું જીવન એ રીતે વિતાવે છે. આમ ભગવાન શ્રી કૃષ્ણ 3 ગુણના અલગ અલગ લાક્ષણિકતા આપણને અહીંયા સમજાવે છે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ 9મા શ્લોકમાં કહે છે, હે ભરતપુત્ર, સત્વગુણ મનુષ્યને સુખથી બાંધે છે. એટલે કે બધી ચીજને સમજાવ્યા પછી સમરાઇઝ કરે છે. રજોગુણ સકામ કર્મથી બાંધે છે, અને તમોગુણ મનુષ્યને જ્ઞાનને ઢાંકીને તેને પ્રમાદથી બાંધે છે. પ્રમાદ એટલે કે શું? પ્રોક્રાસ્ટિનેશન, એટલે કે બહુ આપણે આળસુપણું, આજનું કામ કાલે કરવું અને કાલનું પછી પરમ દિવસે ને એવી તેમ કરવું, હંમેશા ઠેલે રાખવું, ઢીલ છોડે રાખવી. એમની કે તરત ને તરત બધું કામમાં પ્રવૃત્ત ને થવું અને એ રીતે કર્મ કરવા. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમરાઇઝ કરે છે 3 ગુણોને, કે જે એનો રિઝલ્ટ શું આપે છે એ હજી સુધી આપણને આગલી ગતિ નથી અહીંયા કીધી. અહીંયા કહે છે કે સત્વગુણથી આપણને સુખ પામે છે, કારણ કે આપણે જ્ઞાનથી પ્રવૃત્ત હોઈએ છીએ ને એવી રીતે પાપ કર્મોથી દૂર રહીએ છીએ. અને રજોગુણ જે છે આપણને બધા કર્મથી બાંધી દે છે, એટલે કે ફરીથી પાછું આપણે જન્મ મૃત્યુ વ્યાધિમાં ફરવાનું છે, કારણ કે આપણે બંધાઈ ગયા છે. અને તમોગુણ જે છે આપણને અજ્ઞાનમાં જ રાખે છે. હવે અહીંયા આપણે ત્રીજો વિભાગ કમ્પ્લીટ થાય છે. હવે બીજો વિભાગ કમ્પ્લીટ થાય છે. હવે આપણે ત્રીજો વિભાગ લેશું, જેમાં 10 થી 13મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવશે. તો 10મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે ભરતપુત્ર, કોઈ વાર સતોગુણ, રજોગુણ તથા તમોગુણને પરાસ્ત કરીને મુખ્ય બની જાય છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ હવે આપણને શું સમજાવી જઈ રહ્યા છે કે ભાઈ આપણે જે 3 ગુણ જે છે એનો માત્રા, એટલે કે એના પર્સન્ટેજ, અથવા તો કેટલા માત્રામાં અથવા તો કેટલા પર્સન્ટેજમાં આપણામાં હાજર હોય છે, અને કઈ ચીજને આપણે વધારી શકીએ અને કઈ ચીજને ઘટાડી શકીએ, કેવી રીતે વધારી શકીએ, કેવી રીતે ઘટાડી શકીએ, એ બધી ચીજ આપણને અહીંયા સમજાવશે. તો 10મા શ્લોકમાં કહે છે, હે ભરતપુત્ર, કોઈ વાર સત્વગુણ એટલે કે સત્વગુણ, અને આ બાજુ બે બાજુ ક્યાં થયા? રજોગુણ અને તમોગુણને પરાસ્ત કરીને, એટલે કે મુખ્ય બની જાય છે. એટલે કે માની લો રજોગુણ અને તમોગુણને જો આપણે પરાસ્ત કરીએ, દબાવીએ, એને આપણે અંકુશમાં રાખીએ, એના ઉપર પ્રભુત્વ મેળવીએ, તો આપણા જે સતોગુણ છે ઓટોમેટિકલી વધી જાય. આપણે પછી શું કહે છે કે કોઈ વખત રજોગુણ, એટલે હવે માન્ય રજોગુણ આવ્યા, તો આ સાઈડમાં શું આવ્યા? આપણા સતોગુણ અને તમોગુણ. એટલે સતોગુણ અને તમોગુણને જો આપણે દબાવીએ, એને આપણે ઓછા કરીએ, તો ઓટોમેટિકલી આપણા રજોગુણ વધી જાય. અને પછી લાસ્ટમાં કહે છે, વળી
કોઈ વેળા તમોગુણ એટલે કે અહીંયા તમોગુણ રાખ્યા આપણે, અને અહીંયા આવ્યા આપણે રજોગુણ અને સતોગુણ, એટલે કે એને પરાસ્ત કરીએ તો તમોગુણ આપણા વધી જાય. એટલે કે આવી રીતે સર્વોપરિતા માટે સતત સ્પર્ધા. સર્વોપરિતા માટે એટલે કે કયો ગુણ વધારે, એટલે કે જેમ માની લો આપણે 3 સબ્જેક્ટ લીધા હોય, ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી. માની લો આપણે ફિઝિક્સમાં સ્ટ્રોંગ થવું છે તો આપણે થોડું કેમેસ્ટ્રી, બાયોલોજીમાં ઓછું ધ્યાન આપીએ, અને ફિઝિક્સમાં આપણને ઓછા માર્ક મળતા હોય તો આપણે એમાં સારા માર્ક મેળવવાની કોશિશ કરીએ. એટલે એવી રીતે કર્યું. પછી આપણે બીજો કોઈ સબ્જેક્ટ વીક હોય તો એ પ્રમાણે હવે એને સ્ટ્રોંગ કરવા માટે બાકી 2 સબ્જેક્ટમાં આપણે ઓછું ધ્યાન આપ્યું. એવી રીતે આપણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ સમજાવે છે કે માણસે પોતપોતાના ગુણને પારખવા જોઈએ, અને કયો ગુણ એનો વીક છે અથવા કયો ગુણ એનો સ્ટ્રોંગ છે, કયો ગુણનો માત્રા વધારે છે, કયો ગુણનો માત્રા ઓછો છે, એ જાણી એને આસ્તે આસ્તે પોતાના એ ગુણને કેળવવાની કોશિશ કરવાની, અથવા તો જે ગુણ એને લાગતો હોય મારે ઓછો કરવો છે તો એ ગુણોને ઓછો કરવાની એને કોશિશ કરવી જોઈએ. અને આના વચ્ચે કન્ટિન્યુઅસલી માણસ એનું જીવન વિતાવ્યા કરે છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે સતત સ્પર્ધા ચાલ્યા કરે છે. એટલે કે આમાં શું છે, એ જાતની ટગ ઓફ વાર હોય છે. જેમ આગલા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને શું કીધું, એ જેવા ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવે છે ત્રિગુણી માયાથી બંધાઈ જાય છે. હવે આ જે બધા દોરડા રૂપી આપણને કન્ટિન્યુઅસલી બાંધી રાખે છે. હવે ક્યારેક કોક દોરડું એ પોતાની તરફ ખેંચે એટલે સતોગુણ પોતાની તરફ ખેંચે, આ બાજુ રજોગુણ ખેંચે, આ બાજુ તમોગુણ ખેંચે. એ પ્રકારની એક સ્લાઇડ બી આપણે લેવલ 1 માં જોઈ હશે. એટલે કે કન્ટિન્યુઅસલી જેમ ટગ ઓફ વાર જેવું હોય ને, આપણે 2 બાજુથી 2 દોરડા ખેંચતા હોઈએ અને રમત રમતા હોઈએ, તો અહીંયા તો 3 દોરડા છે, અને 3 દોરડામાં કન્ટિન્યુઅસલી આપણે આમ તેમ હાલમ ડોલમ કરીને રાખીએ છીએ, અને એવી રીતે આપણે બંધાયેલા રહીએ છીએ 3 દોરડા વચ્ચે, અને સતત સ્પર્ધા એ પ્રમાણે આપણા જીવનમાં ચાલ્યા કરે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહેશે કે આપણે પારખવું કેવી રીતે, કે ભાઈ ચાલો મારો આ ગુણ સારો છે, આ ગુણ જરાક મારે ઓછો કરવાનો છે, આ ગુણ વધારવાનો છે, આ ગુણ ઘટાડવાનો છે. તો એના માટે બી આપણને અહીંયા ટેસ્ટ આપે છે આપણને કે કેવી રીતે આપણે બધા ગુણને પારખી શકીએ, પારખીને આપણે નિર્ણય કરી શકીએ કે ભાઈ મારે કયો ગુણ વધારવો છે અને કયો ગુણ મારે ઘટાડવો છે. તો એ આપણને ભગવાન શ્રી કૃષ્ણ 11મા શ્લોકમાં કહે છે, સત્વગુણની અભિવ્યક્તિને ત્યારે થઈ શકે છે, ત્યારે કરી શકાય છે જ્યારે શરીરના બધા જ દ્વાર જ્ઞાનના પ્રકાશથી પ્રકાશિત થાય છે. હવે આપણે જાણી ગયા છે કે આપણા શરીરમાં 9 દ્વાર છે. કોણ કહેશે મને 9 દ્વાર ફટાકથી? બહુ ઈઝી સવાલ છે આ તો. ફાસ્ટેસ્ટ ફિંગર ફર્સ્ટ. 9 દ્વાર. જી પ્રવીણા માતાજી, આપનો હેન્ડ રેઝ છે, બોલી શકો છો. 2 નાક, 2 આંખ, કાન, 2 ગુદા, 2 કાન, મોઢું, મોઢું બોલાઈ ગયું, બરાબર. ઓકે, જનેન્દ્રિય. જનેન્દ્રિય. વેરી ગુડ. ચાલો, ખૂબ સરસ પ્રવીણા માતાજી, ધન્યવાદ. અસ્મિતા માતાજી ધન્યવાદ. ઓકે, તો આપનો હેન્ડલ ઓવર કરી શકો છો. ઓકે, તો આ રીતે જે આપણા 9 દ્વાર જે છે, હવે 9 દ્વારને ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે, બધા જ દ્વાર એકો એક દ્વાર જ્ઞાનના પ્રકાશથી પ્રકાશિત હોય છે. હવે આનો મતલબ શું, એટલે કે આપણે શું કરવાનું, આપણે 9 દ્વારને જ્ઞાનથી કેવી રીતે પ્રકાશિત કરવાના, એવો કયો ચીજ, એવો કયો ભાવ આપણે આપણામાં કેળવી શકીએ જેથી કરીને આપણા 9 દ્વાર જ્ઞાનથી પ્રકાશિત થઈ શકે. આપણા આમ તો ઈઝી પ્રશ્ન છે. જે પ્રવીણા માતાજી. પ્રભુજી, આંખથી ભગવાનના દર્શન કરી શકીએ, નાકથી ભગવાનને અર્પણ કરેલા ફૂલ સૂંઘી શકીએ, પ્રસાદ ખાઈને જીવાને શુદ્ધ કરી શકીએ, કાનથી ભગવાનનું કથા સાંભળીને શ્રવણ કીર્તન સાંભળીને કરી શકીએ, પછી પ્રસાદ ગ્રહણ કરીને આપણા શરીરને શુદ્ધ કરી શકીએ. પ્રભુજી ધન્યવાદ માતાજી, ખૂબ સરસ, ખૂબ ખુશી થઈ જાણીને. તો આ રીતે આપણે શું છે 9 દ્વાર જે છે, અને બાકી આપણે જનેન્દ્રિય અને ગુદા ઉપર એ પ્રમાણે આપણે સંયમ કેળવી શકીએ. તો આ રીતે આપણા 9 દ્વાર જે છે, આપણે જેમ પ્રવીણા માતાજીએ કીધું એ રીતે આપણે બધાથી આપણે જ્ઞાનને આપણે પ્રકાશ કરી શકીએ. એટલે કે શું છે, ટૂંકમાં આપણે એનો મતલબ એપ્લાય કેવી રીતે કરવાનું, કે જ્યાં હોય જેવી રીતે હોય બધું આપણે સારી ચીજ જોવાની. આજે જેમ કે આપણે આંખનું એક એક્ઝામ્પલ લઈએ. હવે સારું ચીજ જાણી તો ગયા, હવે કેટલું આપણે એપ્લાય કરીએ છીએ થોડું એ બી તો જોવાનું છે ને. આજે જેમ કે માની લો આપણે મોબાઈલ જોતા હોઈએ, હવે મોબાઈલમાં શું જોઈએ છીએ ને આપણે એ પણ મહત્વનું છે. આપણે ઘણી વાર આપણે આડું જોતા હોઈએ તો એ આપણે નથી જોતા બરાબર, આપણે સતોગુણ આપણો એપ્લાય નથી થતો, કંઈક રજોગુણ અથવા તમોગુણ એપ્લાય થાય છે. એમાં ઘણી વાર એવી જગ્યા કોઈ પરિસ્થિતિ અથવા કોઈ સિચ્યુએશનમાં ચાલતું હોય, જ્યાં ઝઘડા ઝઘડી કંઈક થતું હોય અને અચાનક આપણે ત્યાંથી પાસ થઈ કે કંઈ થઈએ, આપણે એક બે કોઈ આપણે જાણીતું હોય તરત આપણે શું કરીએ,
થોડું ઘણું કાનથી સાંભળવાની કોશિશ કરીએ. આપણને ત્યાં બોલાવ્યો છે એણે, આપણે તો એક્સિડેન્ટલી ત્યાંથી પાસ થઈએ છીએ, તો પછી આપણે જાણ્યું અજાણ્યું દેખા અનદેખી કરીને આપણે કેમ આગળ નથી વધી જતા? શું કામે આપણે એમાં પ્રવૃત્ત થઈએ છીએ આપણે? એટલે કે આવી બધી છે નાની નાની પ્રક્રિયા છે ને, એનાથી પણ આપણે છે ને જો જાણ થઈએ ને તો બી આપણે છે ને આપણો સત્વગુણ વધારે ને વધારે ડેવલપ કરી શકીએ. કારણ કે માયા એવી છે ને, એ તો આપણને લપસવાની છે ને રાહ જ જોતી હોય છે. ક્યાં આપણે હજી લપસણીના વાળા પેલા ઉપર આમ કરીને આમ નથી જોયું, ત્યાં ક્યાં આપણો નીચેથી પગ લપસો નથી અને ફટાક દઈને લપસણીની જેમ આમાં નીચે નથી પડી ગયા. માયા એટલી પાવરફુલ છે આપણને, એ તરત ને તરત આપણને એના પોતાનામાં તાણી લે છે, ખેંચી લે છે. તો આપણે એ રીતે જો આપણે દૂર જ રહીએ, પહેલેથી જ ખબર પડી જાય કે સામે લપસણી છે, આપણે ત્યાંથી બે ડગલા પહેલાથી જો આપણે રસ્તો ચેન્જ કરી દઈએ તો આપણે બધાથી આપણે બચી શકીએ. આપણે હવે વધારે મુખ્ય એના ઉપર આપણે ખ્યાલ આપીએ તો હોઈ શકે આપણા જે 9 દ્વાર જે છે એનાથી આપણે એક આદત કેળવી શકીએ કે જેથી આપણે હંમેશા દૂર રહી શકીએ. આ રીતે આપણે એનાથી જ્ઞાનથી એને પ્રકાશિત કરી શકીએ. આપણે બોલવાનું પણ જે છે, સારા શબ્દ બોલવાના, બને ત્યાં સુધી આપણે મૌન ધારણ કરવાનું, તો આ બધી ચીજો આપણે એપ્લાય કરી શકીએ છીએ. પછી એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ રજોગુણની ટેસ્ટ આપે છે આપણને. હે ભરતપુત્ર, જ્યારે રજોગુણમાં વૃદ્ધિ થઈ જાય છે ત્યારે આ અત્યધિક આસક્તિ એટલે કે બહુ ખોટી રીતે આપણને બધા મોહ માયાના આકર્ષણ, સકામ કર્મ, ગહન ઉદ્યમ, આપણે ઘણીવાર આપણે નથી હોતું ઓવર ટાઈમ કરીએ છીએ, બહુ પૈસા કમાઈ લો, આમ કરી લો, તેમ કરી લો, તથા અનિયંત્રિત ઈચ્છા તથા લાલસાના લક્ષણો પ્રગટ થાય છે. હવે આ બધી ચીજ આપણે, તમે મને કોઈ એક બે દાખલા આપો જેનાથી આપણે કમ્પેર કરી શકીએ. કેવી રીતે થશે? કોણ આપશે મને દાખલા? આપણે રજોગુણમાં ક્યારેક જીવતા હોઈએ ત્યારે આપણે આવું બધું નથી કરતા આમાં? એક બંગલો હોય તો બીજો બંગલો હોય છે. હરે કૃષ્ણ. જી પ્રવીણા માતાજી, એન્ડ્રેસ છે આપનો, બોલી શકો છો. પ્રભુજી, આપણી પાસે એક કાર હોય પણ આપણી લાલસા વધી જાય તો આપણે બીજી કારની ઈચ્છા કરીએ. એક ઘર હોય તો લાલસા વધી જાય તો બીજા ઘરની, એક પૂરી થાય એટલે એક ઈચ્છા પૂરી થાય એટલે બીજી ઈચ્છા આપણી ચાલુ થાય. હરે કૃષ્ણ. ચાલો, હવે આ થઈ આપણે ચીજ વસ્તુની લાલસા. હવે કોઈ મને બીજો દાખલો આપો માણસ પ્રત્યેની આવી ઈચ્છા. કોઈ બીજા ભક્તો પ્રયત્ન કરો. કોઈ મનુષ્ય માટે આપણે આવી કેવી રીતે ઈચ્છા કરીએ? કારણ કે આપણે શું છે, ભૌતિક દુનિયામાં 3 ચીજનું મેઇન આકર્ષણ હોય છે. કાં વ્યક્તિનું હોય છે, કાં નિર્જીવ ચીજ વસ્તુનું હોય છે, કાં પછી આપણને જગ્યાનું આકર્ષણ હોય છે. તો જેમ કે ચીજ વસ્તુનું આપણને પ્રવીણા માટે જે 2 સરસ દાખલા આપ્યા, હવે મને વ્યક્તિ પ્રત્યેનું હવે આપણને આકર્ષણ આપો જેનાથી આપણને એમાં આપણે રજોગુણમાં પ્રવૃત્ત થઈએ છીએ. પ્રભુજી, ઈર્ષ્યા, બીજા માણસની ઈર્ષ્યા કરે ને એવી રીતે રજોગુણમાં થાય? એ માતાજી તમોગુણમાં આવી જશે ઈર્ષ્યા. ઓકે. સુંદર સ્ત્રી કે સુંદર પુરુષની લાલસા. વેરી ગુડ. આપણે ઘણીવાર શું છે, આકર્ષિત થઈએ છીએ. આપણે જેમ મેં કીધું કે આપણે શું છે, પહેલા શ્લોકમાં જે ત્રીજા શ્લોકમાં જાણી ગયા કે એકને બાદ દઈને બાકી બધા પ્રત્યે આપણે કેવો ભાવ કેળવવાનો છે, વસુદેવ કુટુંબકમ. પણ હવે આપણે શું છે, ઘણીવાર કેવી રીતે આપણે આકર્ષીએ છીએ ત્યારે ભલે થોડું ઘણું આપણે કંઈક કરવાના નથી કે કંઈ ન હોય, પણ એકવાર જોઈને આપણા મનમાં ભાવ કેવો પ્રગટે, તો આપણે એક ટાઈપનો રજોગુણ જ છે આપણે કહી શકીએ. અને એવું નથી કે કોઈ એક પર્ટિક્યુલરલી જાતિમાં હોય છે, અત્યારે તો બધા રીતે થઈ ગયું છે આપણે. તો આ રીતે આપણું આકર્ષણ કેળવાય છે એ પ્રત્યે, માણસ પ્રત્યે, વ્યક્તિ પ્રત્યે. અને બીજી રીતે હજી થોડોક ઓર સિમ્પલ દાખલો લઈએ માણસ વ્યક્તિ પ્રત્યે જ. આજે આપણે કોઈ વ્યક્તિ કે અથવા કપડા, એને સારા એવા કપડા ને એમાં જોઈ લીધા, તો હવે એને એ વ્યક્તિને આપણે જોયું કે એને આ કપડામાં જો તો કેટલી સરસ લાગે છે, સુંદર લાગે છે, અથવા આ કપડા એને આ સૂટ બહુ શોભે છે, આ કપડાનો કલર બહુ સારો છે. જેમ કે આજે મેં આપણે ખાસ એના જ માટે આપણે કહી શકીએ કે ભાઈ એ રીતે કીધું, જેમ કે આજે સવારે આપણે મેં ગુરુનાથ પ્રભુજીને કીધું કે ગુરુનાથ પ્રભુજી આપણા શર્ટનો કલર બહુ સારો છે. હા, તો એ શું થયું? એક ટાઈપનું રજોગુણ થયું ને કે ભાઈ આપણે ખોટી રીતે આકર્ષિત થવું એના પ્રત્યે. આપણે દાખલો એટલા માટે જ કીધું આપણને કે ભાઈ આપણે એ રીતે આપણે બધાને લઈ શકીએ આપણે કે ભાઈ કોઈ માણસ પ્રત્યે આપણે આકર્ષિત કેવી રીતે થયા. આપણને એકચ્યુઅલી છે ને આપણે માણસ પ્રત્યે આકર્ષિત થયા હોય, પણ આપણે માણસને ત્યારે એ રીતે ન કહે. આપણે તરત શું કે શર્ટનો કલર આમ થયો છે, આ રીતે આમ છે, આવી રીતે આમ છે, એવી રીતે. તો આ રીતે આપણે માણસ પ્રત્યેનું આપણું આકર્ષણ થયું. કોઈ એવી રીતે યુવતી હોય, કોઈ એવા કપડા ધારણ કરેલા હોય કે જેથી કરીને આપણને ગમતા હોય, તો આપણને એકચ્યુઅલી યુવતી ગમતી હોય છે વધારે. પણ આપણે શું રીતે કહીએ છીએ કે આ કપડા તને બહુ સૂટ થાય છે, આ કપડામાં તો સરસ લાગે છે. કહેવાનો ભાવ આપણો બીજો હોય છે, શબ્દો બીજા હોય છે. તો આ રીતે આપણે
માણસ પ્રત્યેનું આકર્ષણ થયું. હવે મને કહો, જગ્યા પ્રત્યેનું આકર્ષણ આપણે કેવી રીતે રજોગુણમાં થાય? હરે કૃષ્ણ. કોણ પ્રયત્ન કરશે? કોઈ નવા ભક્તો પ્રયત્ન કરો. આ તો બહુ સિમ્પલ છે. એક ઘર હોય ને ઘર બીજું હોય ને બીજું ઘર 1 BHK હોય તો 2 BHK 3 BHK ની લાલસા જાગે. એ તો ચાલો આપણે વસ્તુમાં આવી ગયા. તો પ્રેરણા માતાજીએ કીધું ગાડી અને ઘરનો. હું જગ્યા પ્રત્યે કહું છું. એટલે કે માની લો કોઈ આપણને સાઇટ સીંગ. હા, અસ્મિતા માતાજી આપનો હેન્ડ રેઝ છે, બોલી શકો છો. હરે કૃષ્ણ પ્રભુજી. એ પેલું આપણને એવું કે આ ગોવા જઈએ, હિલ સ્ટેશન પર જઈએ ને તેવું તેનું આકર્ષણ થાય, પણ તેની જગ્યાએ આપણે મંદિરમાં કે ભગવાનના ધામમાં આપણું આકર્ષણ રાખવાનું. કે જેવું વૃંદાવન જઈએ કે મથુરા જઈએ, ભગવાનની લીલા સ્થળી શોધીને તેમાં આનંદ માનવાનો પ્રયાસ કરવાનો. ખૂબ સરસ, ધન્યવાદ માતાજી. તો આને આપણે બીજી રીતે બી લઈ શકીએ. આજે માની લો આપણી સામે ઓપ્શન છે કે ચાલો હરિદ્વાર જવું અથવા તો આપણે મસૂરી જવું. બે આપણને એક ઓપ્શન મળ્યા. તો આપણે શું કહીએ નોર્મલી પહેલા કે ભાઈ એક કામ કરીએ, ચાલો ને આપણે પહેલા હરિદ્વાર જઈએ, પછી જો આપણને ત્યાંથી ટાઈમ હશે અથવા સગવડ હશે તો આપણે ત્યાંથી મસૂરીનો પ્લાન કરી લેશું. એટલે આપણે શું છે, સામેવાળાને ના બી ન પાડીએ ને આપણે ઈચ્છા બી વ્યક્ત કરી દીધી. આ પ્રમાણે જો આપણે બધું કહીએ ને, જેમાં અસ્મિતા માતાજી એક્ઝામ્પલ બી બહુ સરસ આપ્યો કે માની લો ગોવા જઈએ, આ જગ્યા, આ બધું જગ્યાનું આકર્ષણ છે. અને જેવું ગોવાનું નામ પડે ને તરત આપણે કે હા ચાલ ક્યારે જવું છે બોલ, મને કે તો આ દિવસે છુટ્ટી આવે છે, આમ છુટ્ટી આવે છે, તો આપણે રજોગુણમાં જીવીએ છીએ. આપણું તરત આપણું ઇન્ડિકેટ થઈ જાય. પણ કોઈ કે ગોવા, અચ્છા ઠીક છે, બરાબર છે, ચાલો સાંભળી લેવાનું, બરાબર. પછી આપણે એક ઓલ્ટરનેટિવ એને સજેસ્ટ કરી શકીએ. આપણે એક કામ કરીએ, ગોવા પશ્ચિમ તરફ આવ્યો અને એના બદલે આપણે શ્રીનાથજીનો પ્લાન કરીએ તો શું ખોટું છે બોલો? ડેફિનેટલી આ બધી ચીજ આપણને ઇન્ડિકેટ કરે છે કે ભાઈ આપણે કયા ગુણમાં જીવીએ છીએ. તરત ને તરત આપણું રિએક્શન કેવું છે એ પ્રમાણે આપણે પોતાની જાતને પારખી શકીએ છીએ કે આપણો કયો ગુણ અત્યારે વધારે પ્રભુત્વ છે અથવા કયો ગુણ આપણો ઓછા માત્રામાં છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. પ્રભુજી, જગ્યાનું તો તમે કીધું. જગ્યાની સાથે ભૌતિક જગતમાં સંબંધોનો બી મોહ એવો હોય છે કે તમે એમ કહો કે હમણાં પિયર જવાનું છે તો અમે રેડી છીએ. આને કહું માતાજી, આપણે છે ને રજોગુણ, તમે બહુ સરસ એક્ઝામ્પલ આપ્યો છે. અને આને આપણે કહી શકીએ કે આપણે આ રજોગુણમાં છીએ. તરત ને તરત પિયરનું નામ ઉપડે ને આપણે તરત રજોગુણમાં છીએ એમ સમજી લેવાનું આપણે. પણ હવે આને જ આપણે હવે આને જ છે ને આપણે છે ને સતોગુણમાં કેવી રીતે કન્વર્ટ કરવું ને, કોઈ તમને આઈડિયા કયો આમ? અને પર્ટિક્યુલરલી માતાજી લોકો જ આનું સોલ્યુશન ગોતી શકશે, કારણ કે પ્રોબ્લેમ એ લોકોનો જ છે વધારે. આનું કેવી રીતે સોલ્યુશન હોય કે ત્યાં જઈને કઈ બારે એટલે મંદિર કે કઈ એવું? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી, બોલો. હા પ્રભુજી, એમાં કેવું છે કે ત્યાં આગળ જવાનું હોય તો આપણે કેવું છે, ભગવાનના તહેવારો એવું તેવું પસંદ કરવાનું, બરોબર ને? એટલે ત્યાં આગળ જઈને ઉજવણી કરવાની છે એ બહાને મલાય એમ, બરોબર ને? તો એ સત્વગુણમાં આવી જશે ને પ્રભુજી? હા, પણ બહુ સરસ, ગુડ આઈડિયા. જન્માષ્ટમી છે, બરોબર, એવા તહેવારો પસંદ કર્યા કરે. બહુ સરસ, ગુડ આઈડિયા. ચલો સરસ. એટલે એ બહાને એમને એ લોકોને મળી બી જવાશે અને ભગવાનની ભક્તિ બી થઈ જશે, આનંદ બી લેવાશે બધી રીતે. ગુડ આઈડિયા. હવે આમાં હું છે ને થોડુંક એડ કરું તમને. જો તમારે છે ને થોડો વધારે સત્વગુણ દેખાડવો હોય ને તો આમ બહુ હેલ્પફુલ થશે આ ચીજ, કારણ કે આ છે ને ચીજ એપ્લાય કરેલી છે, એટલા માટે કહું છું. જ્યારે પત્નીને છે ને, અથવા તો મારે તો પત્ની થાય એટલે કે આપણે પત્નીને કે પિયર જવાની ઈચ્છા થાય ને, ત્યારે છે ને એ આપણે નોર્મલી શું કહીએ કે ભાઈ પત્ની આપણને કે ભાઈ આપણને રાતના કે ક્યાંક એવા એકલા હોઈએ ત્યારે કે મારે હવે પિયર જવું છે, આવી રીતે આમ કરવું છે આપણે. તો હવે જો એને સતોગુણ એમાં બિલ્ડઅપ કરવું હોય ને તો કેવી રીતે થાય ખબર છે? માની લો કોઈ બી જગ્યાએ એનું પિયર હોય. આપણે દાખલો લઈએ કે ભાઈ માની લો અમદાવાદ પિયર છે અને અત્યારે એનું સાસરું બોમ્બે છે. તો હવે અમદાવાદ પાસે શ્રીનાથજી નજીક આવ્યું કે નહીં? અને નોર્મલી શું છે, જયારે પિયર જવાનો સવાલ હોય ને એટલે કે સાસુનું છે ને મોં બગડ્યું નથી એવું જ સમજી લેવાનું બાય ડિફોલ્ટ. આ બધી ઘણી બધી પ્રક્રિયા છે જ, આપણે મેજોરિટીની વાત કરું છું, એમાં અપવાદ બી હોઈ શકે. એટલે કેવી રીતે તરત સાસુનું મોઢું તો ત્યાં ને ત્યાં જ, જેવું પિયર જવાનું નામ લઈએ ને એટલે બસ. એટલે હવે આમાં શું કરવાનું ખબર છે? ટ્રીક વાપરવાની. આપણે કહેવાનું કે ભાઈ ચાલો ને આપણે બધા જરા શ્રીનાથજીનું એનું પ્લાનિંગ કરીએ. આપણે
પત્નીને જ કહેવાનું કે એક કામ કર તું આવી રીતે. આ થોડુંક એપ્લાય કરેલું છે એટલે, કારણ કે નહીં તો નોર્મલી મારી પત્ની એમ જ કહેતી કે મારે પિયર જવું છે ને હું ક્યારેક રોકતો નહીં, જયારે જવું હોય ત્યારે જા, હું તો ખુશી ખુશી નમી જાય. 2 મહિના 4 મહિના 6 મહિના રહેવું હોય તો રહેજે, મને કઈ વાંધો નથી. બરોબર, ઓકે. પણ આપણે શું કહેવાનું કે ભાઈ ઓકે તારે પિયર જવું છે ને, એક કામ કર તું આપણે મમ્મીને કહે કે ભાઈ મારે પિયર જવું છે, એમ ડાયરેક્ટલી નહીં કહેવાનું, પણ કહેવાનું કે મમ્મી આપણે એક કામ કરીએ, ચાલો ને આપણે હમણાં થોડી ઘણી છુટ્ટી આવે છે, શ્રીનાથજીનું એનો પ્લાનિંગ કરીએ અને પછી આપણે ત્યાં અહીંયાથી આપણે શ્રીનાથજી જવાનું કરીએ, તો છુટ્ટીની બધી આપણે યુટિલાઇઝ નહીં થઈ જશે. પછી હવે શું છે, સાથે સાથે થોડુંક એડ બી કરી દેવાનું, એમ કે ભાઈ ઘણા વખતથી મેં મમ્મી પપ્પાને બી જોયા નથી, જો તમે કયો તો હું મમ્મી પપ્પાને બી બોલાવી લઉં, વાંથી લોકો આવી જાય. એટલે છે ને સાસુને છે ને આ ચીજ બહુ ગમે. એટલે તરત શું કે ઘણી વાર સારી સાસુ હોય નહીં, બેટા હા ઠીક છે તારો પ્લાનિંગ તો બરાબર છે, એક કામ કર ને તું મમ્મી પપ્પાને બોલાવવાની તકલીફ આપીશ એના કરતા તું જ કામ કર ને, ત્યાંથી તું પછી પિયર વહી જાય છે, થોડાક દિવસ રોકાય ને તું જોતું તું ને વહી દે કીધું, બસ કામ પતી ગયું ને. તો હવે આ રીતે જો આપણે કરીએ ને તો આપણે આમાં સતોગુણ બી આવી ગયો, આપણું પિયર જવાનું થઈ ગયું ને, બધું થઈ ગયું. આવી રીતે આપણે જો એપ્લાય કરીએ તો જસ્ટ આઈડિયા એપ્લાય કરી શકો છો, અને જો બીજી રીતે થાય તો ક્ષમા ચાહું છું તો કઈ ભૂલ ચૂક. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. મારો તો જેવો પ્લાન થાય ને એટલે મમ્મી જ ત્યાંથી કહે કે તમે આવવાના છો છોકરાઓ સાથે, તો આપણે અહીંયા જઈશું ને અહીંયા જઈશું, બધી જાત્રા રેડી જ રાખે મમ્મી પહેલેથી જ. મમ્મી એટલી બધી યાત્રા કરી છે ને કે અમને બી ફરાવે છે. વાહ વાહ, બહુ સરસ. તો હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ 13મા શ્લોકમાં આપણને તમોગુણ આપણો જે હોય એ એની માટે પારખ આપે છે અથવા ટેસ્ટ આપે છે કે હે ગુરુ, જ્યારે તમોગુણમાં વૃદ્ધિ થાય છે ત્યારે અંધકાર, જડતા, ઉન્માદ અને મોહ વ્યક્ત થાય છે. હવે આને આપણે થોડુંક ઇમ્પોર્ટન્સ આપણે ઓછું આપશું, કારણ કે આપણે બધા અત્યારે આશા રાખું છું કે બધા મોસ્ટલી આપણે સતોગુણમાં અથવા થોડા ઘણા આપણે રજોગુણમાં જીવતો હશું ને, તમોગુણ આપણો બધો બહુ ઓછો હશે અને એને આપણે જળમૂળથી હટાવવાની આપણે કોશિશ કરશું. તો ડેફિનેટલી અંધકાર એટલે કે અજ્ઞાન, એટલે અજ્ઞાન આપણને ત્યારે ઓછું હોય છે, આપણને વધારે ને વધારે આપણે જ્ઞાન લેવામાં પ્રવૃત્ત થઈ ગયા છે. જડતા બી આપણે વહી જાય છે, કારણ જ્ઞાનથી આપણે જાણી શકીએ છીએ કે ભાઈ જડતા એ આપણી સારી ચીજ નથી. અને ઉન્માદ એટલે કે આપણે ડિલેઇંગ ટેકનિક ને બધું બી આપણે નથી કરતા. અને મોહ બી આપણો આસ્તે આસ્તે બધું આપણે નિયંત્રિત કરીએ છીએ અથવા તો એના ઉપર આપણે સંયમ મેળવવાની કોશિશ કરીએ છીએ. એટલે કે ડેફિનેટલી આપણો તમોગુણ આપણે હવે આસ્તે આસ્તે ઓછો થાય છે. તો આ રીતે આપણે અહીંયા 3 વિભાગ કમ્પ્લીટ કર્યા આપણે, અને ચોથો અને 5મો વિભાગ આપણે કાલે લઈશું. વાંચા વયસ્ય કૃપા સિંધુ વચ્ચે પતિતાનામ પાવનભ્યો વૈષ્ણવ નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો જો કોઈ પ્રશ્ન હોય તો એ બી આપણે લઈ શકીએ છીએ. હરે કૃષ્ણ. જી પ્રવીણા માતાજી, આપનો હેન્ડ રેઝ છે, પૂછી શકો છો. પ્રભુજી, ભગવાને સતોગુણ જ કેમ નહીં રાખી, 3 ગુણ કેમ બનાવ્યા? એક જ ગુણ રાખીએ તો બધા સતોગુણમાં જ રહેતે અને બધાને મુક્તિ મળી જતી. બધાને મુક્તિ મળી જશે પાક્કું છે શું સતોગુણમાં રહેવાથી? સતોગુણમાં મુક્તિ નથી મળતી ને. સતોગુણમાં છે ને મુક્તિ નથી મળતી, એ આપણે કાલે જાણશું. જે પરેશ પ્રભુજી આપણને સૂચવ્યું છે એનું આપણે રિઝલ્ટ જાણશું કે 3 ગુણમાં આપણી ગતિ કેવી થાય છે, એ પણ આપણને સમજાવશે ભગવાન શ્રી કૃષ્ણ. સારા કર્મોનું ફળ ભોગવવા પણ પાછું આવવું પડે છે. જી હા, સકામ કર્મો મારા ફેમિલીમાં જન્મ મળે. હા બસ, અથવા તો ઉચ્ચતર કુટુંબમાં આપણને જન્મ મળે સારા છે. કુટુંબમાં જન્મ મળે. સારા કુટુંબમાં જન્મ મળે છે, બરોબર. ઓકે, તો જે મેઇન પ્રશ્ન, હા આપણો મેઇન પ્રશ્ન છે કે ભાઈ એક જ ગુણ શું કામે નો રાખ્યો, 3 ગુણ શું કામ રાખ્યા આપણે? તો આના માટે ભગવાન માતાજી હું આપને એક દાખલો આપીશ કે માની લો આપને ગયડું ભાવે છે. આપને ભાવે છે ગયડું? હરે કૃષ્ણ માતાજી. જી પ્રભુજી. ભાવે છે ને ગયડું? બરાબર, ઓકે. ચાલો હું તમને ડેઈલી જમવામાં ગયડું જ આપું, તમને ભાવશે? કેટલું તમે ખાઈ શકશો? ભાવવા હોવા છતાં બી તમે કેટલું ખાઈ શકશો? 1 દિવસ, 2 દિવસ, 3 દિવસ? અને બધું જ જો ગયડું ખાવાનું હશે તો તમે કેટલું ખાઈ શકશો? કંટાળો આવશે, અને જે ભાવતું હતું ને એના પ્રત્યે હવે આપણને અણગમો થઈ જશે કે ના હવે આ નથી ભાવતું, મને કઈક બીજું આ. નિયમ લાગે. બસ એટલા જ માટે શું છે, આપણે ભગવાને આપણના માટે બધું જ રાખેલું છે, બધી વેરાયટી આપણને પીરસેલી છે આપણને, કે તારે જે જોતું હોય, જે ભાવતું હોય લે, અને એ પ્રમાણે તું તારું જીવન જી અને બંધા પાછો. એટલા માટે 3 ગુણ છે, ખાલી એક ચીજ થી નો ચાલે આપણે. જી પ્રભુજી, સારું એક્સપ્લેન કર્યું, ધન્યવાદ પ્રભુજી. હરે કૃષ્ણ. ઓકે, બીજા કોઈ પ્રશ્ન? ઘટ્ટા સીમાંત પુષ્ટિગુણ નો નિયમ લાગુ પડે.
હા એકદમ બરોબર છે પ્રભુજી. ઇકોનોમિક્સ. યસ. પ્રભુજી આપનું બેકગ્રાઉન્ડ શું છે પરેશ પ્રભુજી? એજ્યુકેશન. પ્રભુજી હું બીકોમ LLB છું ને ઇન્ટર CA છું ને હું પ્રેક્ટિસ કરું છું અહીંયા સુરતમાં GST. સેલ ટેસ્ટ કરી વેટ કરી ને અત્યારે GST કરું છું ને સિનિયર સિટીઝન છું. ઓકે ખૂબ સરસ. ચાલો CA કેમ છોડી દીધું પછી? નહીં, ઘરની કન્ડિશન એટલી સારી નહીં હતી ને એકદમ. હા પણ LLB સારો પ્રોફેશન છે, એડવોકેસી સારો પ્રોફેશન છે. ગુડ, સરસ. હા નહીં, હું સિવિલ ક્રિમિનલ નથી કહેતો, ઓન્લી ફોર ટેક્સેશન, ઓન્લી ફોર GST. હા સમજી ગયો, બરાબર છે. ચાલો બીજા કોઈ પ્રશ્ન? જો ન હોય તો આપણે માળા લેવાની છે, માળા લઈએ. પ્રભુજી ભરત પુત્ર કેમ કીધું છે અર્જુનને? ભરત પુત્ર એટલે કે શું છે? એ આખો વંશજ છે આપણે ભરત રાજાનો, એના ઉપરથી આપણે આખો આવે છે, એટલા માટે ભરત પુત્ર કીધેલું છે. પાંડુ પછી આપણે ધૃતરાષ્ટ્ર, એ બધા જે ભરત વંશજના હતા ને એ પ્રમાણે ચાલ્યા આવે છે એમાંથી, એટલા માટે. પ્રભુજી તો કુરુ વંશના કહેવાય ને? હા, કુરુ એટલે કુરુ શું છે? એકચ્યુઅલી નામ છે આપણે, પણ એના જે બધા ફોરફાધર ને બધા છે ને એમાં ભરત બી છે આપણે. હરે કૃષ્ણ. વંશજ કહેવાય પ્રભુજી. જી માતા પ્રભુજી શું? આપણે કયા વંશજ કહેવાય? આપણે ક્યાં વંશજ કહેવાય? આપણે તો અત્યારે મનુના વંશજમાં જીવીએ છીએ, આપણે મનુ વનવંતરમાં છીએ આપણે બધા. ઓકે ઓકે પ્રભુજી. સોહિની માતાજી શરૂ કરશો આપ? ઓકે પ્રભુજી. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ હરે હરે, કૃષ્ણ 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 હરે હરે, રામ રામ હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ